નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર। દુર્દર્શન ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત જે કાંઈ પ્રસારણ થતું હોય છે એમાં ધોરણ 3 થી 5ની અંદર માર્ચ મહિના પ્રમાણે જે હોમ લર્નિંગ અંતર્ગત પ્રસારણ થાય છે એમાં ધોરણ 3નો પ્રસારણનો સમય છે 9 થી 9:30નો છે, ધોરણ 4નો પ્રસારણનો સમય છે 9:30 થી 10નો છે, ધોરણ 5નો પ્રસારણનો સમય છે 10 થી 10:30 વાગ્યાનો છે। તો આ રીતે હોમ લર્નિંગ અંતર્ગત અલગ અલગ ધોરણ 3, 4 અને 5નું જે પ્રસારણ થાય છે એમની વાત કરીએ તો તારીખ પ્રમાણે 12 માર્ચ 2021, 12/3/2021ને શુક્રવારના રોજ ધોરણ 3ની અંદર ગણિતમાં આવશે 14મું રૂપિયા પૈસાનો ભાગ બીજો છે પ્રસારિત થશે। ધોરણ 4નો નથી આપેલું। ધોરણ 5ની અંદર પર્યાવરણમાં 18મું આવશે હવે અમે ક્યાં જઈએ એમનો ભાગ બીજો છે પ્રસારિત થશે। તો રીતે ધોરણ 3 અને 5ની અંદર શુક્રવારના રોજ છે પ્રસારણ છે થવાનું છે। ધોરણ 6, 7, 8ની અંદર આપણે વાત કરીએ તો દુર્દર્શન ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત જે કંઈ પ્રસારણ થતું હોય છે એમાં માર્ચ મહિના પ્રમાણે જે પ્રસારણ થાય છે એમના ધોરણ 6નો પ્રસારણનો સમય 10:30 થી 11નો છે, ધોરણ 7નો પ્રસારણનો સમય છે 11:30 થી 12નો છે, ધોરણ 8નો પ્રસારણનો સમય 2:30 થી 3 વાગ્યાનો છે। આ રીતે હોમ લર્નિંગ અંતર્ગત ધોરણ 3, 4 અને 5ની અંદર અલગ અલગ પ્રસારણ છે થતું જોવા મળે છે। અને તારીખ પ્રમાણે આપણે વાત કરીએ તો 12 માર્ચ 2021 એટલે 12/3/2021ને શુક્રવારના રોજ ધોરણ 6ની અંદર વિજ્ઞાનમાં 13મું આવે છે ચુંબક સાથે ગમત, પછી ધોરણ 7ની અંદર વિજ્ઞાનમાં આવે છે 14મું વિદ્યુત પ્રવાહ અને તેની અસરો, અને ધોરણ 8ની અંદર વિજ્ઞાનમાં આવે છે 14મું વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરો। આ રીતે ધોરણ 6, 7, 8ની અંદર અલગ અલગ વિજ્ઞાન વિષયનું છે પ્રસારણ થવાનું છે। ત્યાર પછી ધોરણ 9, 10ની વાત કરીએ તો અમુક દિવસે ધોરણ 9નું પ્રસારણ થતું હોય છે, અમુક દિવસે ધોરણ 10નું પ્રસારણ થતું હોય છે। અને દુર્દર્શન ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત જે કાંઈ પ્રસારણ થતું હોય છે એમાં ધોરણ 9, 10નો પ્રસારણનો સમય છે 12 થી 1નો છે, અને માર્ચ મહિના પ્રમાણે ધોરણ 11, 12નું જે પ્રસારણ થતું હોય છે એમાં 11, 12નો પ્રસારણનો સમય 3 થી 4નો છે। તારીખ પ્રમાણે વાત કરીએ તો 12/3/2021 ને શુક્રવારના રોજ ધોરણ 10ની અંદર ગણિતમાં વાસ્તવિક સંખ્યાઓ પ્રકરણ પહેલું છે એમનો ભાગ પહેલો છે પ્રસારિત થશે, અને ધોરણ 11ની અંદર જીવ વિજ્ઞાનમાં જૈવ અણુઓ પ્રકરણ 9મું છે એનો ભાગ પહેલો છે પ્રસારિત થશે। તો આ રીતે ધોરણ 10ની અંદર અને ધોરણ 11ની અંદર પ્રસારણ છે શુક્રવારના રોજ થવાનું છે। તો હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે કયા ધોરણની અંદર કયા કયા પ્રસારણ છે થવાના છે। તો જે વિદ્યાર્થીઓ નવા છે ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી કરી નવા જેટલા વિડીયોઝ મુકાય છે એની નોટિફિકેશન દ્વારા તમને જાણકારી મળતી રહેશે। સાથે ચેનલની અંદર બીજા પણ ઘણા બધા વિડીયોઝ છે મુકાઈ ગયા છે, એ પણ ન જોયેલા હોય તો એ પણ તમે જોઈ લેજો। આવનારી દરેક પરીક્ષા માટે આવા પ્રશ્ન જવાબ છે ઉપયોગી થશે। એમાં ઘણા બધા મોસ્ટ ટાઈમ પ્રશ્નો પણ છે, એના જવાબ માટે તમે વિડીયો સેક્શનમાં તો જોઈ શકશો, પણ બાજુમાં પ્લેલિસ્ટ છે એ પ્લેલિસ્ટમાં જશો ત્યાં તમને ધોરણ પ્રમાણે જુદા જુદા પ્લેલિસ્ટ જોવા મળશે। એમાં દરેક ધોરણ પ્રમાણેના જે કાંઈ વિડીયોઝ છે એ અલગ અલગ વિષયના એ પણ જોજો। એમાં સ્વાધ્યાયપોથીના હોય, સ્વાધ્યાયને લગતા હોય, મોસ્ટ ટાઈમ પ્રશ્નોને લગતા હોય, તો દરેક વિડીયોઝ છે એ આવનારી પરીક્ષા માટે પણ ઉપયોગી થશે। ન જોઈ લે તો એ પણ તમે જોઈ લેજો। તો આવા વિડીયોઝ જોવાથી તમારું જ્ઞાન પણ વધતું રહેશે, બરાબર, અને પરીક્ષાની પણ તૈયારી થતી રહેશે, આવનારી દરેક પરીક્ષા માટે ઉપયોગી પણ થશે। ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી તમારી કાળજી રાખજો। થેન્ક યુ વેરી મચ એન્ડ ટેક કેર।